हरे कृष्णा प्रभु जी। धर्मेश प्रभु जी, हरे कृष्णा, दंडवत प्रणाम। दंडवत प्रणाम प्रभुजी। हरे कृष्णा प्रभुजी। जस्ट मैं લાઈવ સ્ટ્રીમિંગ ચાલુ કરી દીધું છે અને કો હોસ્ટ પણ બનાવી દીધા છે. તમને હોસ્ટ બનાવું છું પ્રભુ. ओके प्रभु जी, हरे हरे कृष्णा प्रभु યસ जी, ડન दंडवत प्रणाम પ્રભુજી. प्रभु जी। દંડવત પ્રણામ પ્રભુજી. દંડવત પ્રણામ. સો યુ કેન સ્ટાર્ટ પ્રભુજી. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. हरे कृष्णा धर्मेश प्रभु जी, दंडवत प्रणाम। દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। હરે કૃષ્ણ. પ્રણામ. I will share my screen. You can see the screen, Prabhu. Yes, Prabhu. यस प्रभु। હરે કૃષ્ણ. તમારા સર્વ બધાનું સ્વાગત છે ઈસ્કોન મેં તરફથી જે આપણે. યસ हरे પ્રભુજી, कृष्ण प्रभु। हरे મારો અવાજ कृष्ण। આવે છે? અવાજ આવે છે? लाउड एंड क्लियर। लाउड एंड क्लियर प्रभु जी। ઓકે હરે- પ્રભુ. હરે કૃષ્ણ. हरे कृष्ण। તો તમારા સર્વ બધાનું સ્વાગત છે ઈસ્કોન મેંગલુરુ કુલાઈ તરફથી જે આપણે રેગ્યુલર જે શ્રીમદ ભાગવતમ ગુજરાતી માં રીડિંગ કરીએ છીએ એમાં ફર્સ્ટ આઈ વુડ લાઈક ટુ થેન્ક્સ અવર ગુરુ પરંપરા એન્ડ નામનિષ્ઠદાસ પ્રભુ એન્ડ અવર શિક્ષા ગુરુ ધર્મેશ પ્રભુ કે મને આ ઓપોર્ચ્યુનિટી આપી. આઈ એમ ફીલિંગ માય સેલ્ફ I am not qualified for speaking about Parikshit Maharaj and on Bhagavatam, but still, because of the causeless mercy of our Guru Parampara, they given me the opportunity. So I would like to હું મારી વાણીને પવિત્ર કરવાની પ્રયત્ન કરીશ and try to justify. So we'll start with મંગલાચરણ. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मीलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीकृष्ण श्रीचैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमस्तुते. तप्त कांचन गौरांगी श्रीराधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. अनंत कोटि वैष्णव वृंद की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय. नमो विष्णुपादाय कृष्ण प्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिने नामिने. नमस्ते सारस्वते देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण। हरे कृष्ण। हरे कृष्ण. ओम नमो हरे कृष्ण भगवते वासुदेवाय. ओम नमो ओम नमो भगवते वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय।
ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ઓમ નમો ભગવતે વાસુદેવાય. નારાયણં નમસ્કૃત્ય નારાયણમ નારાયણં નમસ્કૃત્યમ નરમ ચૈવ નરોત્તમં દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયે. શૃણ્વતાં સ્વકતઃ કૃષ્ણ પુણ્ય શ્રવણકીર્તનઃ. ગુણવત્તાં સ્વકથા પુણ્યા શ્રવણ કીર્તન. વિધિવંતસ્તો હિ અભદ્રાણી વિદુનોતિ શ્રુત્સતામ. હૃદયંતસ્તો અભદ્રાણી વિદુનોતિ સુરીક્ષતામ. નષ્ટપ્રાયેષ્વ અભદ્રેષુ નિત્યં ભાગવત સેવયા. નષ્ટપ્રાયેષુ ભદ્રેષુ નિત્યં ભાગવત સેવયા. ભગવતી ઉત્તમા શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ઠકી. ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતી નૈષ્ઠિકી. તો ગ્રંથ ભાગવત અને ભગવાન ભાગવત નું આપણે નિત્યમ સેવન કરવાથી આપણી નૈષ્ઠિકી ભક્તિ બધાની થાય છે. તો આપણે we have to do the નિત્યમ ભાગવત સેવા. So before we start, આજના જપા વોરિયર્સ અમરીશ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. આજના જપા વોરિયર્સમાં કુમુદ સપ્તર્ષિ માતાજી, પૂનમ મંડલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, હેમા મોદી માતાજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, અમરીશનાથ કૃષ્ણ પ્રભુજી, હેતલ વાસિયા માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, જીતેન્દ્રિય ગોપેશ પ્રભુજી, અનિતાબેન ગોયલ માતાજી, હિરલ પાઠક માતાજી, જયશ્રી પટેલ માતાજી, કલાવતી કરુણાદાત્રી માતાજી, નીતુ જરીવાલા માતાજી, હિરણમયી કેશવી માતાજી, વ્રજરાની વિનીતા માતાજી, નિહલ પંચાલ માતાજી, રતિલાલ ઠક્કર પ્રભુજી, રમેશ પટેલ પ્રભુજી, મોના અંધારિયા માતાજી, પુષ્પા વૈષ્ણવ માતાજી, કમલ પ્રભુજી, જ્યોતિ નાકરાણી માતાજી, નૈના નડિયાદરા માતાજી, શોભના માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, દર્શના રાજગોર માતાજી, રાજેન્દ્ર પધારિયા પ્રભુજી, સ્વભક્તિ શ્રીયા માતાજી, રંજન પ્રજાપતિ માતાજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, નિર્મલા બારોટ માતાજી, હેમાંગી હરિપ્રદા માતાજી, કરકર માતાજી, નૈનેશ પ્રભુજી, વિમલા વ્રજરાણી માતાજી, લલિત કુમાર વેદ પ્રભુજી, ગુરુનાથ ફડકે પ્રભુજી, નીતા ભાલિયા માતાજી, નિરલ પટેલ પ્રભુજી, ભાવિન પટેલ પ્રભુજી, કલ્પેશ પરમાર પ્રભુજી, મીનાબેન રાવલ માતાજી, નૈના માતાજી, મુકેશ ચંદ્ર પ્રભુજી, રાજેન્દ્ર પરમાર પ્રભુજી, આનંદ સાગર ગોવિંદ પ્રભુજી, પારુલ નાયક માતાજી, મીમાંસા પાઠક માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, સેજલ ચૌહાણ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. ટોટલ 55 હતા. હરે કૃષ્ણ પ્રભુજી. થેન્ક યુ સો મચ બધા જપા વોરિયર્સનો અને તમારું પણ વોરિયર સેવા બદલ થેન્ક યુ સો મચ. અને એકચ્યુઅલી આપણા ગુજરાતી ગ્રુપના મેક્સિમમ લોકો વિડીયો ઓન રાખે છે. ઇટ્સ વેરી ઇન્સ્પાયરિંગ ફોર એવરીવન. સો કીપ ડુઈંગ. વેરી નાઇસ. હરે કૃષ્ણ. તો ટુડે વી સ્ટાર્ટ with first canto 19th chapter 7th verse. So इति व्यवच्छिद्य स पाण्डवेयः इति એ લાઈન લઈ લ્યો પ્રભુજી. હા અવાજ આવે છે મારો? આવે છે. બે લાઈન સાથે લેવડાવશો કે સિંગલ સિંગલ લેવડાવો છો?
ઓકે ચાલો સિંગલ સિંગલ ઇતિ વ્યવચ્છિદ્ય સ પાંડવેયઃ પ્રાયોપવેશં પ્રતિ વિષ્ણુ પદ્યામ इति व्यवस्थित सपाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् ददो अनन्यभावो मुनिव्रतो मुक्त समस्त संग ददौ ददो मुकुन्दाङ्घ्रिमनन्यभावो मुकुन्दाद्रिमन्यन्यभावो मुनिव्रतो मुक्त समस्त संगः इति व्यवच्छिद्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् इति व्यवच्छिद्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् ददौ मुकुन्दाङ्घ्रिमनन्यभावो मुनिव्रतो मुक्तः समस्तसङ्गः ददो मुकुन्दाद्रिमन्यनभावो मुनिव्रतो मुक्त समस्त संगः इति व्यवच्छिद्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् इति व्यवस्थित्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् ददौ मुकुन्दाङ्घ्रिमनन्यभावो मुनिव्रतो मुक्तसमस्तसङ्गः ददो मुकुन्दाङ्घ्रिमनन्यभावो मुनिव्रतो मुक्त समस्त संगः इट्स वेरी सिंपल टफ નથી ખાલી મુકુંદ અને મુકુંદાંગ્રીમ અનન્ય ભાવો એ ખાલી અન્ય ભાવ so you can go ahead પ્રભુજી હરે કૃષ્ણ हरे कृष्ण इति व्यवस्थिद्य स पाण्डवेय प्रायोपवेशं प्रति विष्णुपद्याम् इति व्यवस्थित्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् ददो मुकुन्दाङ्घ्रिमनन्यभावो मुनिव्रतो मुक्तसंग ददो मुकुन्दाद्रिमनन्यभावो मुनिव्रतो मुक्त समस्त संगः इति व्यवच्छिद्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् इति व्यवस्थित्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् दधौ मुकुन्दाङ्घ्रिमनन्यभावो मुनिव्रतो मुक्तसमस्तसङ्गः ददो मुकुन्दाद्रिमनन्यभावो मुनिव्रतो मुक्त समस्त संगः इति व्यवच्छिद्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् इति व्यवच्छिद्य स पाण्डवेय प्रायोपवेशं प्रति विष्णुपद्याम् ददो मुकुन्दाद्रिमनन्यभावो
मुनिव्रतो मुक्त समस्त संग ततो मुकुन्दाङ्गद्रीमनन्य भावो मुनिव्रतो मुक्त समस्तसङ्गः समस्त संग इति व्यवच्छिद्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् इति व्यवच्छिद्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् दद्यो मुकुन्दाङ्गद्रिमन्यन् भावो मुनिव्रतो मुक्त समस्त संग ददो मुकुन्दाङ्घ्रिमनन्य भावो मुनिव्रतो मुक्त समस्त संग इति व्यवस्थित्य स पाण्डवेय प्रायो प्रवेशं प्रति विष्णुपद्याम् इति व्यवस्थित्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् ददो मुकुन्दाङ्घ्रिमनन्य भावो मुनिव्रतो मुक्त समस्त संग ददो मुकुन्दाङ्घ्रिमनन्य भावो मुनिव्रतो मुक्त समस्त संग इति व्यवच्छिद्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् इति व्यवच्छिद्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् तदो मुकुन्दाद्रिमनन्यभावो मुनिव्रतो मुक्त समस्त संगः ददो मुकुन्दाङ्घ्रिमनन्य भावो मुनिव्रतो मुक्त समस्त संगः इति व्यवच्छिद्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् इति इति व्यवच्छिद्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् ददौ मुकुन्दाद्रिमनन्यभावो मुनिव्रतो मुक्त समस्त संगः ददो मुकुन्दाद्रिमनन्य भावो मुनिव्रतो मुक्त समस्त संगः इति व्यवच्छिद्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् इति व्यवच्छिद्य पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् दद्यो मुकुन्दाग्रिमनन्य भावो मुनिव्रतो मुक्त समस्त संगः ददो मुकुन्दाग्रिमनन्य भावो मुनिव्रतो समस्त संगः इति व्यवच्छिद्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् इति व्यवच्छिद्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम् ततो मुकुन्दाद्रिमनन्य भावो मुनिव्रतो मुक्त समस्त संगः
દદો મુકુંદાદ્રિમનન્ય ભાવો નિવ્રતો મુક્ત સમસ્ત સંગ્રહ. इति व्यवच्छिद्य सपाण्डवेय प्रायोपवेशं प्रति विष्णुपद्याम् व्यवच्छिद्य पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम्. प्रभुजी श्लोक चतुर प्रभुजी. दद्यो मुकुन्दान्द्रिमनन्य भावो मुनिव्रतो मुक्त समस्त संगः. દદો त्रिमनन्य भावो मुनिव्रतो मुक्त समस्त संगः. इति व्यवच्छिद्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम्. इति व्यवच्छिद्य स पाण्डवेयः प्रायोपवेशं प्रति विष्णुपद्याम्. दध्यो मुकुन्दाङ्घ्रिमनन्य भावो मुनिव्रतो मुक्त समस्त संगः. ददो मुकुन्दाद्रिमनन्य भावो मुनिव्रतो मुक्त समस्त संगः. मुकुन्दाद्रिमनन्य मुनिव्रतो શબ્દ માતાજી એટલે મારો અવાજ આવતો હોય એવો હતો કે એમનો? કોઈ નહીં બોલો, શબ્દાર્થ લઈ લો પ્રભુજી. ઓકે, શબ્દાર્થ. શબ્દાર્થ ઇતિ આ પ્રમાણે વ્યવચ્છિદ્ય નિર્ણય કરીને રાજા પાંડવેય પાંડવોનો યોગ્ય વંશજ પાંડવોનો યોગ્ય વંશજ પ્રાય ઉપવેશમ આ મરણ ઉપવાસ માટે પ્રતિ તરફ વિષ્ણુ પદ્યામ ભગવાન વિષ્ણુના ચરણ કમળ માંથી પ્રકટ થતી ગંગા કિનારે ભગવાન વિષ્ણુના ચરણ કમળમાંથી પ્રગટ થતી ગંગા કિનારે દધો અર્પિત થયો મુકુંદ અંગ્રીમ ભગવાન કૃષ્ણના ચરણ કમળને અનન્ય ભાવથી મુનિવ્રતથી સમસ્ત બધા પ્રકારના મુક્ત સમસ્ત બધા પ્રકારના સંગ. અનુવાદ. પાંડવોના સુયોગ્ય વંશજ એવા પરીક્ષિત રાજાએ છેવટનો નિર્ણય કરી લીધો અને આ મરણ ઉપવાસ કરવા તથા મુક્તિ અર્પવા એકમાત્ર શક્તિમાન એવા ભગવાન
કૃષ્ણના ચરણ કમળમાં સમર્પિત થઈ જવા માટે ગંગા કિનારે બેસી ગયા. આમ સર્વ પ્રકારની સંપત્તિ અને આસક્તિમાંથી પોતાની જાતને મુક્ત કરીને તેમણે મુનિવ્રત ધારણ કર્યું. હેન્ડ ઇઝ શરદ વ્યાસ પ્રભુ. ભાવાર્થ લઈ લો પ્રભુજી. હા, યુ કેન અનમ્યુટ ઓર મારે અનમ્યુટ કરવું પડે? ઓકે, લઈ લો પ્રભુ. ભાવાર્થ ભાઈ શીલા પ્રભુ પાદ કી જય. ગંગાજળ દેવતાઓ સહિત ત્રણેય લોકોને પાવન કરે છે, કારણ કે તે પરમેશ્વર વિષ્ણુના ચરણ કમળમાંથી પ્રગટ થાય છે. ભગવાન કૃષ્ણ એ વિષ્ણુ તત્વના મૂલાધાર છે અને તેથી તેમના ચરણ કમળનું ચરણ રાજાએ કરેલા બ્રાહ્મણના અપરાધ સહિત બધા પાપોમાંથી મુક્તિ અપાવે છે. તેથી મહારાજ પરીક્ષિતે મુકુંદ અથવા સર્વ પ્રકારની મુક્તિના દાતા એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળનું ધ્યાન કરાવવાનો નિશ્ચય કર્યો. ગંગા કિનારો કે યમુના કિનારો માણસને ભગવાનનું નિરંતર સ્મરણ કરવાની તક આપે છે. મહારાજ પરીક્ષિતે સર્વ પ્રકારના ભૌતિક સંબંધોમાંથી મુક્ત થઈને ભગવાન કૃષ્ણના ચરણ કમળનું ધ્યાન ધર્યું અને એ જ મુક્તિનો માર્ગ છે. સર્વ પ્રકારના ભૌતિક સંબંધોમાંથી મુક્ત થવું એટલે વધારાનું પાપ કરતા પૂર્ણપણે અટકી જવું. ભગવાનના ચરણ કમળનું ધ્યાન ધરવું એટલે અગાઉના બધા પાપોની અસરમાંથી મુક્ત થવું. ભૌતિક જગતની સ્થિતિ એવી બનાવેલી છે કે માણસે ઈચ્છાએ કે અનિચ્છાએ પાપ કરવા જ પડે. આનું શ્રેષ્ઠ ઉદાહરણ મહારાજ પરીક્ષિત પોતે જ છે. તેઓ નિષ્પાપ પવિત્ર રાજા હતા, પણ તેઓ પણ એક અપરાધના નિમિત્ત બન્યા. જોકે તેઓ પોતે આવો અપરાધ કરવાની કદી ઈચ્છા પણ કરતા ન હતા. તેમને શાપ પણ મળ્યો, પણ એ પોતે ભગવાનના મહાન ભક્ત હતા, તેથી જીવનની આવી વિપરીતતા પણ એમને માટે અનુકૂળ બની. સિદ્ધાંત એ છે કે માણસે પોતાના જીવનમાં કોઈ પાપ જાણી જોઈને કરવું જોઈએ નહીં અને ધ્યાન ભંગ થયા વિના નિરંતર ભગવાનના ચરણ કમળનું સ્મરણ કરવું જોઈએ. આવી મનસ્થિતિમાં જ ભગવાન મુક્તિના માર્ગે નિયમિત પ્રગતિ કરવામાં અને ભગવાનના ચરણ કમળને પામવામાં ભક્તને મદદ કરશે. ભક્ત આકસ્મિક રીતે પાપ કરે તો પણ બધા શાસ્ત્રોમાં જણાવ્યા મુજબ ભગવાન શરણે આવેલા આત્માને બધા પાપોમાંથી બચાવે છે. સ્વપાદ મૂલમ ભજન પ્રિયસ્ય ત્યક્ત્યામ્ય અભાસસ્ય હરિપ્રવેશ પરેશ વિકર્મ યચ્ચોત્પતિતમ ત્વચિત્તમ ધુનોતિ સર્વમ હૃદય સન્નિવિષ્ટમ. ભાગવતમ 11.5.42. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. થેન્ક યુ સો મચ. આની અંદર આપણે ભાવાર્થની અંદર બે શબ્દ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક તો વિષ્ણુ પદ્યામ એટલે કે ભગવાન વિષ્ણુના ચરણ કમળમાંથી પ્રકટ થતી એટલે કે ગંગા નદીનું ગ્લોરિફિકેશન કર્યું છે. અને બીજું છે મુકુંદ અંગ્રી એટલે ભગવાન કૃષ્ણના ચરણ કમળને લોટસ ફીટ ઓફ લોર્ડ કૃષ્ણ. So we'll go. તો અનુવાદ પાછા આપણે જોઈએ કે પાંડવોના સુયોગ્ય વંશજ એવા પરીક્ષિત રાજાએ છેવટનો નિર્ણય કરી લીધો અને આમરણ ઉપવાસ કરવા તથા મુક્તિ અર્પવા એકમાત્ર શક્તિમાન એવા ભગવાન કૃષ્ણના ચરણ કમળમાં સમર્પિત થઈ જવા માટે ગંગા કિનારે બેસી ગયા. આમ સર્વ પ્રકારની સંગતો અને આસક્તિમાંથી પોતાની જાતને મુક્ત કરીને તેમણે મુનિવ્રત ધારણ કર્યું. So this is very important decision
જ્યારે આપણે ખબર છે કે પરીક્ષિત મહારાજને શ્રાપ આપવામાં આવેલો શૃંગી આપણે ઋષિના છોકરાએ શૃંગીએ કે વિધિન 7 days 7 દિવસની અંદર આ સેમ તક્ષક નાગ તમને આવીને તમારા મૃત્યુનું કારણ બનશે. સો એનાથી વિચલિત થયા વિના આપણને ખબર છે કે પરીક્ષિત મહારાજ એટલા કેપેબલ હતા કે શ્રાપને રિવર્ટ પણ કરી શકતા હતા, પણ એમણે એવું નહીં કર્યું. અને એમને પોતે બી જયારે એ જે કૃત્ય કર્યા પછી જયારે જતા હતા ત્યારે એમને પણ રિપેન્ટન્સ, એમને બી પશ્ચાતાપ થયો કે મેં આવી ભયંકર મિસ્ટેક કેવી રીતે કરી નાખી. આઈ કેન નોટ, હું મારી તરસ ઉપર કંટ્રોલ નહીં કરી અને મેં આવું જઘન્ય અપરાધ કર્યો. સો એને પણ પશ્ચાતાપ તો હતો જ, બરાબર. અને જયારે ખબર પડી કે મારે આ રીતે શ્રાપ આપ્યો તો એમણે સહર્ષ સ્વીકારી લીધો અને એમણે જે નક્કી કરી લીધું કે 7 દિવસ છે મારી પાસે, તો આઈ હેવ ટુ બેસ્ટ યુટિલાઇઝ ઓફ ઇટ. એન્ડ એમણે પછી નક્કી કર્યું કે અનુવાદમાં કીધું એ પ્રમાણે કે ગંગા નદીના કિનારે થઈ ગયું. આપણે ગઈકાલે જીવેશ્વર કૃષ્ણદાસ પ્રભુના પરપટની અંદર હતું કે there is some આચાર્યોના મત પ્રમાણે કે એ ગંગા નદીના કિનારે ગયા હતા કે યમુના નદીના કિનારે. સો દેટ ઇઝ ઇમમટીરિયલ. બંને આઈધર ગંગા અથવા યમુના, ઇટ્સ બોથ આર સેમ. અને આપણને ખબર છે કે કાલે પ્રભુએ પણ પોઈન્ટ લીધો હતો કે ગંગાનું ઉત્પત્તિ સ્થાન બેઝિકલી આપણને જ્યારે વામન અવતારમાં આપણને ખબર છે કે જ્યારે બલિ મહારાજના યજ્ઞની અંદર વામન અવતારનું રૂપ લઈને જ્યારે ભગવાન ગયા હતા 3 ડગલા પગલું દાનમાં માગવા માટે, તો 2 ડગલાની અંદર જ બધા ભુવન કમ્પ્લીટ કવર કરી લીધું. ત્રીજો પગ ક્યાં મૂક્યો? તો એ વખતે એ ભગવાનની પગ જ્યારે મટીરિયલ વર્લ્ડનું આવરણને છેદીને ત્યાંથી જે વિરજા રિવર એ ગંગાના ફોર્મની અંદર આધ્યાત્મિક વર્લ્ડમાંથી, મતલબ મટીરિયલ વર્લ્ડમાં સત્યલોકમાં એટલે બ્રહ્માજીના કમંડલમાં બ્રહ્માજીએ પછી એને લઈ લીધી હતી. સો આપણને ખબર છે કે ગંગા નદી અપ ટુ સત્યલોક એટલે ત્યાં સુધી તો હતી, પરંતુ એ ગંગાને પૃથ્વી ઉપર લાવી કઈ રીતે લાવ્યું પણ એના માટેનું પણ આપણે જે ભગીરથ પ્રયાસ કર્યો હતો એના ઉપરથી એનું નામ ભગીરથી ગંગા પણ છે. તો એટલીસ્ટ શોર્ટની અંદર આપણે વી શુડ નો કે હાઉ ઇટ કેમ્સ ટુ પૃથ્વી ઉપર કેવી રીતે આવી. તો આપણને ખબર છે કે એક સગર, સૂર્યવંશની અંદર એક સગર રાજા કરીને એક રાજા હતા. એમણે અશ્વમેધ એટલે યજ્ઞ કરવા માટે એમણે જે સ્ટાન્ડર્ડ એ પ્રમાણે ઘોડો મોકલેલો હતો. એ ઘોડો કપિલ મુનિ, આપણે જે સાંખ્ય યોગ, દેવહૂતિ અને કપિલ, તો એમના આશ્રમ પાસે એક ઘોડો ત્યાં આગળ ગયો અને પછી જયારે એની પાછળ ફોલો કરતા કરતા એમના 60,000 છોકરાઓ જે હતા એ ગયા. ત્યાં એમને ખબર પડી કે ઘોડો ત્યાં આગળ ગાયબ થઈ ગયો. તો એમને બ્લેમ કર્યો હતો કપિલ મુનિ પર અને કપિલ મુનિનું એમણે અપમાન કર્યું. તો બીકોઝ ઓફ ધેટ, એ અપમાનને લીધે એ ત્યાં 60,000 જે છોકરાઓ હતા એ બધા ત્યાં બળીને ભસ્મ થઈ ગયા. સો હવે એ પછી જયારે ખબર પડે એટલે યજ્ઞ તો અધૂરો રહી ગયો. અને પછી જયારે એ છોકરાઓ એમના જે છોકરા હતા સગર મુનિના બીજા જે પુત્ર હતા અસમંજસ, અને પછી એમણે બી ટ્રાય કર્યું પણ નહીં થયું કમ્પ્લીટ. પછી દિલીપ મુનિ અને ફાઇનલી ભગીરથ જયારે રાજા આવ્યા એમને પછી એમને ઘોર તપશ્ચર્યા કરીને એમને પછી કપિલ મુનિએ એમના જે બીજા એક પુત્ર હતા એમણે એ જન્મે, એનું નામ આઈ ફોરગેટ, બટ એમણે એવું કીધું કે જેવો ગંગા પૃથ્વી ઉપર આવે તો પછી એ તમારા આ જે બધા એનો ઉદ્ધાર થાય અને તમારો યજ્ઞ પણ કમ્પ્લીટ થાય એ રીતે. તો પછી ફાઇનલી ભગીરથ જે હતા એમણે ગંગાને એના માટે લાવવા માટે એગ્રી થયા. પણ ગંગાજીએ શરત મૂકી કે હું અત્યારે છું સત્યલોકની અંદર, જો હું ત્યાંથી હું આવીશ પૃથ્વીલોક ઉપર તો મારે 7 ભુવન નીચે આવે તો મારો ફ્લો એકદમ હાઈ હશે. તો એ ટાઈમે આઈ કેન નોટ વિસ્ટેન્ડ ઓન ધ અર્થ. સો મે બી અગર જો ના હોય તો પછી હું સીધી પાતાળમાં જતી રહીશ. તો તારે એ રીતે કરવું પડશે કે તો પછી ભગીરથ મહારાજે શંકર ભગવાનને પ્રસન્ન કર્યા કે એમની તપશ્ચર્યા કરીને. અને શંકર ભગવાન તો આપણને ખબર છે કે વૈષ્ણવાનામ યથાસંભવ, તો વૈષ્ણવોને સપોર્ટ કરવા માટે ઇઝ ઓલવેઝ રેડી. તો પછી એમણે એ એગ્રી થયા કે ઓકે આઈ વિલ ટેક ઓન માય જટા.
પછી એમણે જ્યારે ભગીરથ મહારાજ ગંગાજીને કીધું કે હા શંકર તમારું લોકેશન ફિક્સ થઈ ગયું છે, તમારે અહીંયા ગાડી પૃથ્વીલોકમાં હિમાલય પર આપણે શંકર ભગવાનની જટામાં તમારે જવાનું છે. તો એ રીતે આપણે ખબર છે કે એને લીધે શંકર ભગવાનનું નામ ગંગાધર પણ કહેવાય છે. અને ગંગાજી એમના જટામાં અને પછી એમની એક જટા ખોલીને પછી ત્યાંથી એ પૃથ્વી ઉપર આપણે જ્યાં આપણે ખબર છે ગંગા પછી અને એ ફાઇનલી આ સગરના જે પુત્રો હતા એમનો ઉદ્ધાર પણ થયો અને એમનો યજ્ઞ કમ્પ્લીટ થયો હતો. સો ધીસ ઇઝ ધ સ્ટોરી ઓફ ગંગા નો એ. તો આપણને અહીંયા પર્પટમાં પણ શિલા પ્રભુપાદજી લખે છે કે ગંગા એ દેવતાઓ સહિત ત્રણેય લોકોને પાવન કરે છે, બરાબર, કારણ કે આપણે જોયું એ રીતે ચરણ કમળમાંથી એ થાય છે. તો અને આપણને ખબર છે કે કૃષ્ણ ઇવન ભગવદ્ ગીતામાં આપણને ખબર છે કે સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ એ એસ્ટાબ્લિશ થઈ જાય છે, બધાનું ક્લિયર જ હોય છે કે લોર્ડ કૃષ્ણ ઇઝ ધ સુપ્રીમ પર્સન છે અને એ પર્સનાલિટી ઓફ ગોડ હેડ છે. અને ભાગવતમ ના ફર્સ્ટ કેન્ટોની અંદર આપણે જોયું હતું 3rd ચેપ્ટરની અંદર કે તે ચાંસ કલા પુંસ કૃષ્ણસ્તુ ભગવાન કે જે બીજા જેટલા પણ એક્સપાન્શન છે, પ્લિનરી એક્સપાન્શન કે અથવા તો અંશ અથવા કલાઓ જે પણ આપણે કહીએ એમના વિષ્ણુ તત્વ અથવા તો પછી એના આગળ પુરુષાવતાર જે પણ છે એ બધું, પણ મેઇન સોર્સ જે છે એ લોર્ડ કૃષ્ણ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ જ છે. સો એ દેટ ઇઝ ઓલ્સો ક્લિયર. તો હવે આપણને ખબર છે કે રાજાથી જે અજાણતા જે અપરાધ થયો હતો એમાંથી મુક્તિ કોણ, તો કે એ મુક્તિ અપાવવા માટે આપણને મુકુંદનો મતલબ શું કે સર્વ પ્રકારની મુક્તિઓના દાતા ભગવાન કૃષ્ણના ચરણ કમળનો આપણે સરેન્ડર મતલબ એ લે. અને આપણને ખબર છે કે પરીક્ષિત મહારાજની લાઈફ એવું નતું કે ખાલી મૃત્યુના 7 દિવસ પર જ, એમની લાઈફ રાઈટ ફ્રોમ જન્મ આપણને એ પણ ખબર જ છે કે એમનો જે જન્મ જ્યારે એમના માતાના ગર્ભમાં હતા ત્યારે પણ ભગવાન પોતે એમનું રક્ષણ કર્યું કે રક્ષણ કરવા માટે આવેલા હતા. તો વી નો હિઝ કમ્પ્લીટ ફેમિલી, પાંડવોથી માંડીને કુંતી માતા બધા ગ્રેટ એમની જે આખું કુટુંબ હતું એ પૂરા બધા પ્યોર ડિવોટીઝ હતા, ભીષ્મ પિતાથી લઈને બધા. ઓકે મહાદેવ. તો અને એમનો જન્મ, એમનું એક્ટિવિટીઝ અને ઇવન એમનું જે મૃત્યુનું કારણ જે છે એ પણ, સો ઓલ આર વેરી ઓસ્પિશિયસ. સો એમની લાઈફ બી એટલે એવું હી વોઝ વન ઓફ ધ પ્યોર ડિવોટીઝ. ઓકે, સો એટલા માટે જ એમણે અને આપણને ખબર છે કે પ્યોર ડિવોટીઝનું એક જ એમ છે કે મુકુંદ આપણને ખબર છે કે ભગવાન એ મુકુંદ એટલે આપણી 4 પ્રકારની જે લિબરેશન છે, મુક્તિઓ, બરાબર, એની અંદર પણ એમને ઇન્ટરેસ્ટ હોતો નથી. પ્યોર ડિવોટીઝ ને ફક્ત ભગવાનની સેવા, ચરણ કમળની સેવામાં જ ઇન્ટરેસ્ટ હોય છે. આપણને ખબર છે કે શિક્ષાષ્ટકમની અંદર પણ ચૈતન્ય મહાપ્રભુ એટલે કે મમ જન્મની સ્વરે ભવતાત ભક્તિ અહેતુકી વહી. તો એટલે ભગવાનના ચરણ કમળનું ધ્યાન ધરવાનો મતલબ એ જ છે કે, અને એમાં પણ પરીક્ષિત મહારાજ વોઝ વેરી લકી. આપણે ખબર છે કે અવર લાઈફ ઇઝ આવતા ક્ષણે શું છે એ પણ આપણને ખબર નથી, પણ પરીક્ષિત મહારાજ વોઝ સો લકી. સો એટલીસ્ટ એમને ખબર હતી કે મારા પાસે 7 દિવસ છે, તો 7 દિવસમાં હું શું કરી શકું અને મતલબ મેક્સિમમ તન મન ધન ઓર વોટ એવર મેઇન થિંગ. તો એના માટે એમણે નક્કી કર્યું કે ગંગાના કિનારે જવાનું. અને આપણને ખબર છે કે ગંગાનું કિનારો એટલા માટે કે એમની ગંગાનું ઉત્પત્તિ સ્થાન રાઈટ ફ્રોમ એટલે એ જ્યારે ત્યારથી લઈને અને બધા જે ધામ જે છે મેઇન એટલે કે ભગવાનનું રિમેમ્બરન્સ કરવાની અંદર ઇટ વિલ રિયલી હેલ્પ. અને આપણને ખબર છે કે નેક્ટર ઓફ ડિવોશનની અંદર પણ જે 64 અંગો જે છે ભક્તિના, પ્યોર ડિવોશનલ સર્વિસ, તો એની અંદર આ એક બહુ ઇમ્પોર્ટન્ટ છે કે ધામવાસ છે અને જ્યાં જ્યાં ડિવોટીઝ જે છે ત્યાં આગળ આપણે જવું જોઈએ. અને એમાં પણ પર્ટિક્યુલરલી જ્યારે આપણો અંતિમ સમય હોય ત્યારે તો જવું જ જોઈએ. અને there are so many provisions in dhams so that at old age we can go and stay with in that consciousness. So આપણને ખબર છે કે
ધામની અંદર જો આપણો અંતિમ સમય મતલબ અંતિમ એ થાય તો ઇટ ઇઝ રિયલી એ ગુડ થિંગ. તો આપણે એટલે ગંગા કિનારો અને યમુના કિનારો એ ભગવાન મનુષ્યને ભગવાનનું નિરંતર સ્મરણ કરવાની તકો આપે છે. એટલા માટે જ પરીક્ષિત મહારાજે સર્વ પ્રકારની ભૌતિક સંબંધો, નોર્મલી આપણે લોકો આપણે ઓર્ડિનરી મટીરિયલ વર્લ્ડની અંદર આપણે એમ થાય કે હવે જ્યારે આપણે છેલ્લો સમય હોય તો ડોક્ટર પણ કહી દે કે ભાઈ હવે આમની પાસે એક દિવસ છે કે મે બી 1-2 કલાક છે, તો આપણે લોકો એવું વિચારીએ કે હા શું કરીએ, તો આપણે બધા સગાવાલાઓને બોલાવી દઈએ અને પછી આપણું જે મટીરિયલ બધું એટેચમેન્ટ છે એની અંદર જ આપણે ઇન્વોલ્વ થતા હોય છે. પણ જે ખરા ડિવોટીઝ હોય, અને આપણે ભગવદ્ ગીતામાં પણ જોયું કે અંતકાલે જ મામે યમ યમ વાપી સ્મરણમાં, તો આપણે જો આપણે આ જ બધી મટીરિયલ વસ્તુની અંદર જે આખી જિંદગી જે કર્યું હોય એની અંદર જ આપણું માઇન્ડ હોય તો છેલ્લે આપણો ઉદ્ધાર થતો નથી અને વી આર અગેન બેક ટુ ધ જે એન્ડ મોમેન્ટ પર આપણે જેની અંદર રહી જાય છે આપણો જીવ, તે આપણે ખબર છે ધ્રુવ રાજાની સ્ટોરી પણ અને નોર્મલ પણ. તો વી શુડ એવોઇડ ધેટ વન. તો એના માટે આપણું જે પ્રોપર પ્લાનિંગ હોવું જોઈએ લાઈફનું, અને એના માટે જ વર્ણ વ્યવસ્થા, વર્ણ આશ્રમ પદ્ધતિ જે ભગવાને કીધું છે કે ચાતુર્વર્ણ મયા સૃષ્ટમ, બરાબર. તો એની અંદર પણ ચતુર્વર્ણનો પણ એ પર્પઝ એ છે કે ચારેય વર્ણની અંદર આપણે ભગવાનને સેન્ટરમાં રાખીને વી શુડ બી ઓલવેઝ કનેક્ટેડ વિથ ધ લોર્ડ. તો બ્રહ્મચર્ય આઈધર 4 વર્ણ અને 4 આશ્રમ. 4 વર્ણ 4 આશ્રમ એટલે એ છે કે બ્રહ્મચારી આશ્રમ, ગૃહસ્થ આશ્રમ, સંન્યાસ આશ્રમ અને લાસ્ટમાં વાનપ્રસ્થ આશ્રમ. તો ધારો કે એટલે આપણને નહીકર નારાયણ કોઈ પણ આશ્રમની અંદર સપોઝ આપણું ડેથ આવી જાય, બીકોઝ વી આર નોટ ફોર્ચ્યુનેટ ઇનફ લાઈક પરીક્ષિત મહારાજ. બટ જો આપણી લાઈફ જ એ રીતે હોય રાઈટ ફ્રોમ ચાઇલ્ડહુડ, પ્રહલાદ મહારાજે તે કીધું હતું કે ડિવોશનલ સર્વિસ એઝ અર્લી એઝ પોસિબલ તમે શરૂ કરો તો ઇટ ઇઝ વેરી ગુડ. સો એટલા માટે જ આપણે કોઈ પણ આશ્રમમાં હોય કે કોઈ પણ આપણો વર્ણ હોય, okay, so either brahman, shudra, vaishya, shudra, whatever it may be, so out of these 8 ashram વર્ણ જે પણ હોય સ્થાને સ્થિત જ્યાં પણ આપણે હોય, આપણો એમ ફક્ત એક જ હોવો જોઈએ અને એ ઓલવેઝ રિમેમ્બર લોર્ડ, ઓલવેઝ નેવર ફોરગેટ કૃષ્ણ અને ઓલવેઝ રિમેમ્બર કૃષ્ણ. ધેટ ઇઝ ધ વાય શ્રીલા પ્રભુપાદે આપણને જે આપણી વે ઓફ વર્શિપ જે આપી છે રાઈટ ફ્રોમ મોર્નિંગ સાધના, મોર્નિંગ ટેમ્પલ પ્રોગ્રામથી માંડીને ભગવદ્ ગીતા, ભાગવતમ, અને સો સ્લોલી સો દેટ વી કેન ઇમ્પ્લિમેન્ટ થ્રુ આઉટ અવર લાઈફ ઇરિસ્પેક્ટિવ ઓફ ધ એની એજ, એટલે બધાને કવર કરવામાં આવે છે. સો આનો મતલબ એનો એમ એક જ હોય છે કે આપણને ખબર નથી નેક્સ્ટ મોમેન્ટ વી વિલ બી અવર લાસ્ટ મોમેન્ટ. સો આપણને નોર્મલ લાઈફના પણ આપણને ખબર છે કે આપણે એક્ઝામ ધારો કે હોય, AIEEE હોય કે JEE હોય કે નીટ હોય કે ગમે તે હોય, તો આપણે એના માટે 3-4, 5-5 વર્ષથી આપણે આપણું ફોકસ ગોલ બનાવીને આપણે તૈયારી કરીએ છીએ. તો આપણું ફાઇનલ ડેસ્ટિનેશન મૃત્યુ તો નિશ્ચિત છે. જેનો જન્મ થયો છે એનું મૃત્યુ છે, અને જેનું મૃત્યુ છે એનો જન્મ છે. સો વાય વી કેન નોટ પ્રિપેર અવરસેલ્ફ ફોર ધ ડેથ. તો એના માટે તૈયારી આપણી એઝ અર્લી એઝ પોસિબલ હોવી જોઈએ. તો આ રીતે જો આપણે થાય તો એટલે, અને એના માટે જ પરીક્ષિત વોઝ વેરી મચ ક્લિયર રાઈટ ફ્રોમ હિઝ બર્થ. જ્યારે માતાજીના વૂંભમાં હતા ત્યારથી જ એમનું ભગવાનના દર્શન એમણે કરેલા હતા. અને પરીક્ષિત નામનો મતલબ જ એ છે કે પરીક્ષિત, કે ઓલવેઝ હી વોઝ કીન ઓબ્ઝર્વર. મતલબ જે એને એના માતાના વૂંભમાં જે દર્શન કરેલા એ સુપ્રીમ પર્સનાલિટી ઓફ ગોડ હેડ ને હું કેવી રીતે પ્લીઝ કરું અને એને કેવી રીતે પાછું ફેસ ટુ ફેસ દર્શન કરું. ધેટ વોઝ ધ એમ ઓફ ધ પરીક્ષિત. સો હવે એ આપણે પ્યોર ડિવોશનલ સર્વિસ કરવી કેવી રીતે, એના માટે આપણે ઓલરેડી ગાઈડલાઈન છે એ પ્રમાણે જો આપણે કરીએ તો વી કેન અચીવ ધીસ વન. પરંતુ આપણે ખબર છે કે ચારેય ડિફરન્ટ યુગની અંદર ડિફરન્ટ વે ઓફ વર્શિપ હતા. સો સતયુગ, કલયુગ, દ્વાપર યુગ, ત્રેતા યુગ અને કલયુગ. રાઈટ નાઉ વી આર લિવિંગ ઇન ધ એજ ઓફ કલયુગ. તો કલયુગની અંદર આપણે ભગવાનને હાઉ વી કેન રિમેમ્બર. તો એના માટે ચૈતન્ય મહાપ્રભુએ જે યુગ ધર્મ એસ્ટાબ્લિશ કર્યો હતો, સંકીર્તન અને ચેન્ટિંગ ધ લોર્ડ્સ નેમ ઓલવેઝ. તો
હરે કૃષ્ણ મહામંત્ર, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. અને આપણા આચાર્ય શ્રીલા પ્રભુપાદ he was very merciful. એમણે instead of 64 એમણે કીધું ઓકે 16 માળા કરો અને 4 regulative principle કરો. So I am giving the guarantee you will be back to Godhead. So we have to follow our predecessors આચાર્યસ, અને આપણે જો એમના ઇન્સ્ટ્રક્શન જો ફોલો કરીશું તો આપણે ડેફિનેટલી જેવી રીતે પરીક્ષિત મહારાજને 7 દિવસની અંદર એમનો ભગવાનનો સાક્ષાત્કાર થયો હતો, એવી રીતે આપણે પણ એ રીતે અચીવ કરી શકીએ. અને મેઇન વસ્તુ ઇમ્પોર્ટન્ટ શું છે કે ડીઓટી એસોસિએશન ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. એટલે ગંગા અને યમુના કિનારે જવાનો મતલબ પણ એ છે કે ત્યાં જ્યારે એ થયું કે ભાઈ 7 દિવસની અંદર પરીક્ષિત રાજા હોય તો એ વખતે તો આખા પૃથ્વીનો એક જ કિંગ હતો. તો બધાને ખબર પડી, બધા ગ્રેટ ઋષિઓ, એ આગળના શ્લોકોમાં આવશે, આપણે ડિટેલમાં જોઈશું કોણ કોણ ઋષિ મુનિઓ બધા ત્યાં આવ્યા હતા. So main thing last moment ઉપર devotee association જો તમને મળે, so that is more than important. So we have to learn from the this Srimad Bhagavatam. There are so many examples કે ભાઈ devotee association હોય તો definitely it is possible. તમે ભગવાન એટ લાસ્ટ મોમેન્ટ પર તમે ભગવાનને ચરણ એ કરી શકો, બરાબર, એટલે ભગવાનને યાદ કરી શકો. તો ઇવન આપણે જોયું કે શ્રીલા પ્રભુપાદનું પણ લાસ્ટ મોમેન્ટ ઉપર he was continuously chanting the shloka translation of the Srimad Bhagavatam with the devotee association. અને રિસેન્ટલી જે હમણાં કદમ કાનંદ મહારાજ જે પ્રભુપાદ શ્રી કનંદ કાનંદ મહારાજ આઈ થિંક વૃંદાવનમાં જે હમણાં એ થયું હતું લાસ્ટ માર્ચમાં સમથિંગ, તો એ પણ ઇન અ ગ્રેટ devotee association. જો સો વી હેવ ટુ ઇવન આપણે આપણા ફેમિલી મેમ્બરને પણ એ જ કહેવું છે કે મારે ધારો કે આ રીતે એવો ટાઈમ આવે, સો યુ હેવ ટુ ગીવ એટલીસ્ટ ધીસ ટાઈપ ઓફ એન્વાયરમેન્ટ, કે આ રીતે જો આપણે કરી શકીએ તો ધીસ ઇઝ ધ ગ્રેટ ગિફ્ટ ટુ અવર જે પણ જે ડિપાર્ટેડ સોલ હોય એના માટે, કે એટલીસ્ટ વી આર પ્રોવાઇડિંગ ધેટ ટાઈપ ઓફ એન્વાયરમેન્ટ ઇન્સ્ટેડ ઓફ અધર લાઈક નોર્મલી હવે આજકાલ તો મૃત્યુ છેલ્લા ટાઈમ હોય તો કાં તો આઈસીયુમાં હોય અથવા તો કોઈ એક્સિડેન્ટલ થતું હોય. પણ ભગવાને એ જ કીધું છે કે જો તમારી લાઈફ આખી એવી હોય ને તો લાસ્ટ મોમેન્ટ પર આપણે ખબર છે કે એ પેલું મુકુંદ માલા સ્તોત્રની અંદર કિંગ કુલશેખર કહે છે કે મારું જયારે મૃત્યુ આવે ત્યારે મારી ઇન્દ્રિયો અને હું તમારું નામ લઈ શકું એવું એ ના. તો ભગવાને ત્યારે બી એમને કીધું છે કે ધારો કે પરિસ્થિતિ એવી આવે તો આઈ વિલ ટેક કેર ઓફ, ડોન્ટ વરી, બટ એના માટે આપણું આખી થ્રુ આઉટ લાઈફ એ રીતે આપણી જીવેલી હોવી જોઈએ. સો પછી હવે હા, અને ભગવાને કીધું આપણે પદ્મ પુરાણની અંદર પણ એક એ છે કે જો તમે ગમે એટલા પાપી હોય, એટલે મતલબ લાઈફમાં ગમે એટલા પાપ કર્યા હોય, પણ જો તમે ભગવાનનું સરેન્ડર કરો તો મતલબ ઇફ યુ સરેન્ડર યોરસેલ્ફ ટુ ધ લોટસ ફીટ ઓફ ગોડ હેડ, તો તમારું એ બધા પાપો તાત્કાલિક એ થઈ જાય છે. અને એના માટે જ આપણે દીક્ષાનું પણ એ થાય કે જો આપણે દીક્ષા લઈએ મતલબ આપણો સેકન્ડ બર્થ થાય છે. તો આપણા જે પણ આગળના પાપ કર્મો હોય ઇટ ઇઝ ટેકન કેર બાય અવર સ્પિરિચ્યુઅલ માસ્ટર, અને આપણો બીજો જન્મ થાય છે એ રીતે. સો અને પછી પણ એ વસ્તુ એ છે કે ધારો કે તમે એકવાર સરેન્ડર કર્યા પછી અને જો તમે ભગવાનને ઓફેન્ડ કરો તો ઇટ વિલ બી ટેકન કેર બાય ટેકિંગ ધ હોલી નેમ્સ ઓફ ધ લોર્ડ. કે ધારો કે હવે આપણે અર્ચ વિગ્રહ પૂજા કરીએ કે કહીએ આપણે ભગવાનની પૂજા પાઠ કે કંઈ કરતા એમાં કોઈ મિસ્ટેક થતી હોય, સો ઇટ વિલ ટેકન કેર બાય આપણે ભગવાનનું નામ લઈએ, કારણ ભગવાન કરતા એનું નામ વધારે એ છે. પરંતુ નામની અંદર જો તમે ઓફેન્સ કરો, અને આપને ખબર છે કે 10 ઓફેન્સીસ એવરી ડે બિફોર આપણે જપા સ્ટાર્ટ કરતા પહેલા દરેક ટેમ્પલની અંદર રિસાઇડ કરતા જ હોય છે કે કયા. સો એ 10 ઓફેન્સીસ જો આપણે હોલી નામની અગેન્સ્ટમાં આપણે કરીએ ધેન એના માટે પછી કોઈ પ્રાયશ્ચિત નથી. ધેટ સો વી હેવ ટુ ટેક કેર. મતલબ આપણે ભગવાનનો ઓફેન્સ કરીએ તો ઇટ વિલ ટેકન કેર બાય હોલી નેમ, બટ હોલી નેમનો ઓફેન્સ આપણે કરીએ તો આપણે 10 વી શુડ નો. ઓકે, તો મોસ્ટલી આપણે એ અત્યાર સુધી બિફોર કમિંગ ટુ કૃષ્ણા કોન્શિયસનેસ આપણે કઈ ને કઈ આપણે ઓફેન્સીસ કરતા રહ્યો છે. એના માટે આપણી સ્પિરિચ્યુઅલ જર્ની પહેલા બહુ એટલી પરફેક્ટ નથી. ધીરે ધીરે નાવ વી આર ઓન ધ રાઈટ ટ્રેક.
અને ધેટ ઇઝ ધ રીઝન શ્રીલા પ્રભુપાદને બી જેટલો સક્સેસ અથવા જેટલું રિસ્પોન્સ ઇન્ડિયામાં એમણે 40 વર્ષ સુધી બહુ ટ્રાય કરી, બેક ટુ ગોડ હેડ મેગેઝિન, પણ અહીંયા ગાડી લોકોએ નો વન હેઝ સપોર્ટેડ હિમ. બટ જ્યારે એમણે ડિસાઇડ કર્યું કે આઈ હેવ ટુ ગો ટુ US, અને ત્યાં એમના ગુરુ મહારાજના આદેશ પ્રમાણે કે ત્યારે યુ હેવ ટુ સ્ટાર્ટ ફ્રોમ પ્રીચિંગ ફ્રોમ વેસ્ટર્ન કન્ટ્રીઝ. તો ત્યાં ગયા પછી ભલે એ લોકો એ બધા there were very scenes, એ લોકો આપણે ખબર છે કે હિપ્પી કલ્ચર જે હતા એ લોકો બધા જ પાપ કરતા હતા, પરંતુ પ્યોર ડિવોટીના એસોસિએશનમાં આવ્યા પછી અને એ લોકો વૈષ્ણવ અપરાધ નતા કરતા. મેઇન વસ્તુ એ હતા. આપણે વી આર ડુઈંગ ડેલી, આપણે ખબર છે કે આપણે અત્યારે બિફોર કમિંગ ટુ કૃષ્ણા કોન્સેપ્ટ આપણે એમ કે સર્વ દેવતા બધા સરખા, બધાને એક જ કેટેગરીમાં મૂકી દઈએ કે બધા ડેમિગોડ્સ આર ઇક્વલ ટુ બ્રહ્મા, વિષ્ણુ, મહેશ અને બધા. સો દેટ ઇઝ વન ઓફ ધ ગ્રેટેસ્ટ ઓફેન્સ. અને આપણા જે ડિવોટીઝને આપણે નતું ખબર તો આપણે વી આર સ્પિરિચ્યુઅલ માસ્ટરને આપણે આ તો ઓર્ડિનરી માણસ છે. સો દેટ ઓલ ટાઈપ ઓફ knowingly or unknowingly we were doing so many offenses. That is the reason આપણે કૃષ્ણા કોન્સન્ટ્રેશનની અંદર આપણે લેગિંગ. સો offenses is like a braking. આપણે કાર ચલાવીએ, આપણે એક્સિલેટર પણ આપીએ અને આપણે બ્રેક પણ મારીએ તો we are not moving. સેમ વે આપણે કૃષ્ણા કોન્સન્ટ્રેશનમાં કે આપણે ભક્તિ ગમે એટલી કરતા હોય પણ એની સાથે આપણે જો ઓફેન્સીસ કરતા હોઈએ તો પછી એ આપણો ગ્રોથ અટકાવી દે છે. સો ધેટ ઇઝ ધ રીઝન જે સક્સેસ શ્રીલા પ્રભુપાદને અહીંયા ઇન્ડિયામાં નથી મળી, પણ ત્યાં વિધિન વેરી શોર્ટ ટાઈમ 2-3 કે 4-5 વર્ષની અંદર એમણે મોર દેન 100 ટેમ્પલ્સ, અને પછી ત્યાંથી પછી જે ડિવોટીઝ આવ્યા અને એમણે પછી હવે નાવ ઇન ઇન્ડિયા કૃષ્ણા કોન્શિયસનેસ ઇઝ સ્પ્રેડિંગ લાઈક એનીથિંગ. So we have to very much take care about offenses નહીં કરવા જોઈએ. અને આ એક્ઝામ્પલ છે કે આપણે ડે ટુ ડે લાઈફની અંદર ઇવન પરીક્ષિત મહારાજથી પણ એમણે અહીંયા લખ્યું છે કે શ્રેષ્ઠ ઉદાહરણ પરીક્ષિત મહારાજ પોતે છે. જેઓ નિષ્પાપ અને પવિત્ર રાજા હતા, છતાં તેઓ એક અપરાધના નિમિત્ત બન્યા. જોકે તેઓ આવો અપરાધ કરવાની ઈચ્છા ન હતા રાખતા. ઓકે, તેમને શાપ પણ મળ્યો. ભગવાનના મહાન ભક્ત હતા એટલે એમણે કે વોટ એવર, ઇવન કુંતી મહારાણી પણ કહેતી કે મને આટલી બધી તકલીફ જીવનમાં પડી, પણ એ બીકોઝ પ્યોર ડિવોટીઝ નો આઉટલુક ઇઝ ટોટલી ડિફરન્ટ ધેન ઓર્ડિનરી. આપણે લોકો તો શું કે હું આટલું કરું, આટલી માળા કરું, આમ કરું, છતાં બી ભગવાન હું આટલો ભક્ત છું છતાં બધી મને તકલીફ એમ છે. સો વી આર નોટ લાઈક પ્યોર ડિવોટી. સો આપણો આઉટલુક ઇઝ ટોટલી ડિફરન્ટ ધેન પ્યોર ડિવોટી. સો વી હેવ ટુ લર્ન ઓલ ધીસ થિંગ્સ ફ્રોમ ધ શ્રીમદ ભાગવતમ. એની અંદર જે મહાન ભક્તો છે, 12 મહાજનો છે અને સો મેની ગ્રેટ ડિવોટીઝ. સો ધેટ ઇઝ ધ રીઝન આપણે ઓલવેઝ નિત્યમ ભાગવત સેવા કરવું જોઈએ. અને આપણે જેમ આપણે ભાગવત સાંભળીશું એમ આપણું પ્યોરિફિકેશન થતું રહેશે અને અલ્ટિમેટલી વી વિલ અચીવ ધ લોર્ડ. સો એના માટે હવે છેલ્લો જે શ્લોક છે, સ્વપાદ જો ભક્ત આકસ્મિક રીતે, હવે અમે ભગવાને એક ગેરંટી આપી છે કે જો ભક્ત મને સરેન્ડર થાય અને ડ્યુરિંગ ધીસ એની સરેન્ડર થઈ ગયા પછી ભગવદ ગીતામાં પણ એક શ્લોક છે કે અપિચેત સુ દુરાચારો ભજતે મામ અનન્ય ભાગ, કે વન્સ હી સરેન્ડર ગમે એવો અતિ પાપી હોય તો પણ એના બધા એ થઈ જાય છે. બરાબર. સેમ વે આની અંદર પણ આ શ્લોકનો ભાવાર્થનો મતલબ એ જ છે કે સ્વપાદ મૂલમ ભજતઃ પ્રિયસ્ય ત્યક્ત્વાન્ય અભાવસ્ય હરિ પરેશ વિકર્મ યચ્ચ પતિતમ કથચિત ધુનોતિ સર્વ રિધિ સન્નિવિષ્ટ, કે એના બધા પાપમાંથી ભગવાન બચાવે છે. અને ભગવદ ગીતાનો લાસ્ટ જે શ્લોક છે એમાં પણ એ જ કીધું છે કે સર્વ ધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ ભજ અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિમ્યા શુચિ. તો ભગવાને આટલી બધી આપણને આશ્વાસન આપ્યું છે. નાઉ વી હેવ ટુ બિલીવ એન્ડ વી હેવ ટુ બિલીવ ઇન અવર આચાર્યસ પરંપરા એન્ડ ટેક ધ મેક્સિમમ બેનિફિટ ઓફ ધ this one. Hare Krishna, will conclude. Before that, પ્રભુજી આજના સુદામા સેવક કે કઈ એમના નામ? હરે કૃષ્ણ પ્રભુજી. આજની સુદામા સેવામાં વિજયા ઝાલા માતાજી અને જયરાજ શ્રી પ્રભુજીએ સુદામા સેવા કરી છે અને જ્યોતિ ઉપાધ્યાય માતાજીએ મંદિર નિર્માણ સેવા કરેલી છે. ઓકે, તો આપણે એમના સ્પિરિચ્યુઅલ જર્નીમાં
એકદમ પ્રોગ્રેસ થાય અને ભગવાન ટાઈમે નગીન એમને ઇન્સ્પિરેશન આપતા રહે. એના માટે આપણે હરે કૃષ્ણ મહામંત્રનો પારાયણ કરીશું. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ પ્રભુજી. હરે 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 કૃષ્ણ પ્રભુજી. રામ પંચાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. Hare Krishna Prabhuji. Thank you very Hare much for a magnificent explanation. Thank you, Prabhuji. હરે કૃષ્ણ. થેન્ક યુ સો મચ પ્રભુજી. આમાં જે પણ કદાચ મિસ્ટેક હશે મારી હશે, આઈ ટ્રાય ટુ પ્યોરિફાય માય વાચા. ઓકે. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ. અને બધા actually એક એ છે કે હમણાં આપણે ભગવદ ગીતા 18 કાલથી જ શરૂ થઈ છે. મેક્સિમમ લોકો જોઈન કરે સો ધેટ ઇટ વિલ ગેટ ધ ઇન્સ્પિરેશન ટુ ધ અધર્સ ઓલ્સો. અને આપણા જે નિયર એન્ડ ડિયર હોય તો એને બી અગેઇન જોઈન કરવા માટે પ્રેરણા આપે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ બધાને. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ પ્રભુજી. હરે કૃષ્ણ. દંડવત પ્રણામ પ્રભુજી. તમે જો લાઈવ ઓફ કરી દેજો પ્રભુજી. એક જ મિનિટ. આ ક્યાં છે? એ ક્યાં અથવા આવે? હોસ્ટ લેફ્ટ સાઈડ ઉપર આવતું હોય છે, પણ તમે લેપટોપ થી જોડાયેલા છો ને એટલે. હા, હું તમને બનાવી દઉં, તમે કરશો. Right bottom. રાઈટ બોટમ. અમરીશ પ્રભુ, Multiple dots. Multiple dots. દો કર દો. Multiple dots